अस्सलामु अलैकुम। तारीख 14/10/20 धोरण 7 विषय गुजराती। विषयांक पाठ 9 बानो वाडो। विद्यार्थी मित्रों, अगाउनी वीडियो में आपणे पाठनी समझूती जोई गया हता। हवे आजना तास में आपणे स्वाध्यायपोथी कार्य एमा प्रश्न नंबर 1, 2 अने 3 एनी चर्चा अने समझूती मेळवीए। प्रश्न नंबर 1, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेला चौरस बॉक्स में लखो। नंबर 1, लेखकनी दृष्टि ए बा एटले। जवाब आवशे सी, निरंतर उद्योग। लेखकनी दृष्टि ए बा एटले निरंतर उद्योग। नंबर 2, लेखक जीवनघरनो तोतिंग मोम कोने कहे छे। जवाब आवशे बी, पिताजी ने। लेखक जीवनघरनो तोतिंग मोम पिताजी ने कहे छे। नंबर 3, बानी आँख क्यारे भीनी थई जती। जवाब आवशे डी, पतिनी वात निकळता। बानी आँख पतिनी वात निकळता भीनी थई जती। नंबर 4, बाना जीवन स्त्रोत विषे विचारता सर्वमा मोखरे मूकी शकाय तेवी बाबत कई हती। जवाब आवशे ए, वाडानी। बाना जीवन स्त्रोत विषे विचारता सर्वमा मोखरे मूकी शकाय तेवी बाबत वाडानी हती। नंबर 5, बा सानी खेरात करता हता। सी, फळो फूलोना बीजनी। बा फळो फूलोना बीजनी खेरात करता हता। नंबर 6, बाना वाडाने लेखक कया नामे ओळखावे छे। बी, औषधालय। बाना वाडाने लेखक औषधालय नामे ओळखावे छे। नंबर 7, बा साना विना जुरापो अनुभवता हता। डी, वाडा विना। बा वाडा विना जुरापो अनुभवता हता। नंबर 8, बा छाबड़ीमां શું ભરીને મંદિરમાં મોકલતા। એ, ફૂલો। બા છાબડીમાં ફૂલો ભરીને મંદિરમાં મોકલતા। 9, બાનું એક સ્વજન એટલે ડી, વાડો। બાનું એક સ્વજન એટલે વાડો। નંબર 10, બાનો વાડો પાઠના લેખકનું નામ જણાવો। એ, પ્રવીણ દરજી। બાનો વાડો પાઠના લેખકનું નામ પ્રવીણ દરજી છે।
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર એક, બા માટે લેખક કયો શબ્દ વાપરે છે? બા માટે લેખક જાજરમાન બા શબ્દ વાપરે છે. નંબર બે, બા દેખાવે કેવા હતા? બા દેખાવે નીચી બેઠી દડીના અને મજબૂત બાંધાના હતા. નંબર ત્રણ, બાના વાડામાં કયા કયા ઔષધીય છોડ હતા? બાના વાડામાં તુલસી, કરિયાતું, અરડુસી અને ખરસાંડી જેવા ઔષધીય છોડ હતા. નંબર ચાર, લેખકના બાપુજીના મૃત્યુનો કુટુંબને કેવો આઘાત લાગ્યો? લેખકના બાપુજીના મૃત્યુથી એમના જીવનઘરનો મોહ તૂટી પડ્યો ને કુટુંબને ન પૂરી શકાય એવો આઘાત લાગ્યો. નંબર પાંચ, ભદ્ર કે નોકરિયા તો લીંબુ લેવા કેવા બહાના કાઢતા? ભદ્ર કે નોકરિયા તો લીંબુ લેવા એવા બહાના કાઢતા? પેટમાં વીતે છે, તાવ આવે છે, આવા બહાના કાઢીને બા પાસેથી તેઓ લીંબુ લઈ જતા. બાનું જીવનસૂત્ર શું હતું? ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા, એ બાનું જીવનસૂત્ર હતું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, પિતાજીની વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે શું કહેતા? જવાબ આવશે, પિતાજીની વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે કહેતા, આ બધું તારા બાપા હોત અને નજરો નજર જોત તો કેટલા ખુશ થાત. દુખિયારો જીવ સુખ જોવા ન જ પામ્યો, મને મને મૂઈને શું કામ જીવાડી. સવાલ નંબર બે, નિરંતર ઉદ્યોગ એટલે બા, એમ લેખક શા માટે કહે છે? જવાબ આવશે, બા જીવ્યા ત્યાં સુધી ઉંમર કે નિરાશો ને તેમણે પોતાની નજીક આવવા દીધા નહોતા. તેમણે કર્મ અને ધર્મને એક જ કરી મૂક્યા હતા. તે કામઢા હતા અને સતત પ્રવૃત્તિશીલ રહેતા હતા. ઘરના નાના મોટા તમામ કામકાજ કરવા અને બાળકોને ઉછેરવા દિવસ રાત તેમની આ જ પ્રવૃત્તિ રહી હતી. માટે લેખક કહે છે કે નિરંતર ઉદ્યોગ એટલે બા. નંબર ત્રણ, પિતાજીનું મૃત્યુ થતાં લેખકને પોતાની બા માટે શો વિચાર આવ્યો? જવાબ આવશે, પિતાજીનું મૃત્યુ થતાં લેખકને પોતાની બા માટે વિચાર આવ્યો કે પિતાજીના કરુણ અવસાનથી બા ભાંગી પડશે. બા હવે 5 વર્ષથી વધારે નહીં જીવે, કદાચ જીવશે તો તે અંદરથી તૂટી જશે અને સૂકા ઘાસની પત્તીની જેમ આમ તેમ ફંગોળાતી રહેશે. સવાલ નંબર ચાર, વાડામાં ઉગતા ફૂલોનો બા સો શબ્દ ઉપયોગ કરતા?
બા વાડામાં ઉગતા સુગંધીદાર ફૂલો છાબડીમાં ભરીને મંદિરમાં મોકલતા હતા. વહેલી સવારે ચૂંટાયેલા ફૂલોને બા થાળીમાં એકઠા કરતા, પછી આવનાર દરેકને એ એકઠા કરેલા ફૂલો સરખા ભાગે હોંશે હોંશે આપતા. આ રીતે વાડાના ફૂલોનો બા સદુપયોગ કરતા. સવાલ નંબર 5. લેખકે આ પાઠનું શીર્ષક બાનો વાડો એવું શા માટે પસંદ કર્યું હશે? બાને પોતાનો વાડો ખૂબ જ પ્રિય હતો. તેમાં બાએ અનેક પ્રકારની ઔષધિઓ, જાત જાતના ફૂલોના છોડ અને ફળના વૃક્ષો ઉગાડ્યા હતા. તે જીવની પેઠે વાડાનો જતન કરતી હતી. વાડા વિના તે જુરાપો અનુભવતી હતી. વાડાની દેખરેખ અને ઉછેરમાં જ તેના દિવસ રાત વીતતા હતા. વાડો એમના જીવનનું એક સ્વજન હતું. એમણે વાડાને જેટલો પ્રેમ કર્યો હતો, એટલો કદાચ સંતાનોને ન હોતો કર્યો. આમ લેખકે બાના વાડા નિમિત્તે જીવનની કથા અને વ્યથા આલેખી છે. બાના જીવનની તમામ વાતોમાં વાડો કેન્દ્ર સ્થાને છે. માટે લેખકે આ પાઠને બાનો વાડો એવું શીર્ષક પસંદ કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજના તાસમાં આપણે સ્વધ્યેય પોથી કાર્ય પાઠ 9 બાનો વાડો એમાં પ્રશ્ન નંબર 1, 2 અને 3 એની ચર્ચા કરી. આ ત્રણેય પ્રશ્ન 1, 2 અને 3 આ ત્રણ પ્રશ્ન તમારે ગુજરાતીની સ્વધ્યેય પોથીની અંદર સારા અક્ષરે લખવાનું રહેશે અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો. થેન્ક યુ.